नमस्ते विद्यार्थी मित्रों, प्रकरण नंबर बे प्राणियों में पोषण। प्राणियों में पोषण में आपणे मनुष्यना खोराकनुं पाचन केवी रीते थाय एना पाचन तंत्र विषे आपणे माहिती मेळवीए छीए के पाचन मार्ग में कया कया अंगोनो समावेश थाय ते आप आगळना लेक्चर में एना आगळना लेक्चर में बधा लेक्चर में आपणे वात करी छे के पाचन मार्ग में शेनो शेनो समावेश थाय छे। तो आप जोईए के मुख, एक तो आखू मुख यहाँ शुरुआत थी ने पछी अन्नड़ी, अन्नड़ी पछी आप जो मुख में खोराक आने अन्नड़ी में आवशे, अन्नड़ी में क्या आवे जठर में, पछी जठर पछी हूँ आवे नानू आतरडू, जो नानू आतरडा में खोराक आवे पछी नाना आतरडा द्वारा खोराक के में जाए मोटा आतरडा में, पछी मोटा आतरडा द्वारा खोराक मळाशय अने मळद्वार में खोराक जाय छे। आ बधोय खोराक उपर मुखथी शुरुआत थई ने पछी अन्नड़ी में आव्यो, अन्नड़ी में जठर में गयो, जठर में नाना आतरडा में गयो, नाना आतरडा में पछी मोटा आतरडा में जशे, मोटा आतरडा में मळाशय अने मळद्वार। आ थी आखी खोराक अहीं आ बधा अंगों में पसार थशे त्यारे खोराक नुं थई जशे पाचन थई जशे। शुं थई जशे? पाचन। तो आपणे आगळना लेक्चर में शीखी गया कि मुख, तो मुख में शुं आव्युं हतुं? दात आव्या हता, जीभ आव्या हता, एना अलग अलग कार्य हता। पछी अहींथी खोराक नो लाळ रस साथे भरीने शेमां आव्युं हतुं? अन्नड़ीमांथी। हवे अन्नड़ीमांथी पछी खोराक क्यां आव्यो? तो जठरमां। जठर माथी खोराक अपने आगळना लेक्चर में बात करी के जठर खोराक ने वलोवानुं काम करे छे, तेमां पाचक रसो द्वारा प्रोटीन पाचन थईने शुं सरल घटकों में रूपांतर पामे छे। पछी एमां हाइड्रोक्लोरिक एसिड ना लीधे जठरनुं माध्यमिक केवुं थाय? एसिडिक माध्यम थाय। पछी तेमां स्मेल्स नामनी दीवाल आवेली होय के जे जठरनी दीवाले शुं आपे? रक्षण आपे। पछी आपणे जोयुं हतुं के जठरमांथी पाचित खोराक वला वलोवाए खोला के जी जठोर में खोराक वलोवाई जाइए ई वलोवायेलो खोराक के मां जसे? नाना आतरडा में जाय छे। परंतु आखो आखा पाचन मार्ग में के आपणे यकृत अने स्वादुपिंडनो उल्लेख थयेलो नथी। केम यकृत अने स्वादुपिंडनो उल्लेख थयेलो नथी? कारण के आपणे अहीं पाचन मार्ग नी वात करीए पण पाचन तंत्र में यकृत अने स्वादुपिंडनो उल्लेख थाय छे। हवे जोई शको तमे के यकृत आ मोटो भाग है, देखाय छे तमने? आ मोटो अने पोळो भाग छे कथाय रंगनो, ई शुं ए? यकृत है। अने जी आ लांबो भाग देखाय छे तमने, ई शुं ए? स्वादुपिंड। तो आ लेक्चर में आपणे यकृत स्वादुपिंडनुं माहिती मेळवशुं अने तेनो रस के जेमांथी शुं उत्पन्न थाय अने ते क्यां जाय तेनी आपणे माहिती मेळवशुं। तो जोईए आपणे के आगळना लेक्चर में आपणे जठर विशे माहिती मेळवी हती के जठरनो पाचित खोराक क्यां जाय? नाना आतरડામાં જાય। પછી નાના આતરડામાં શું પ્રોસેસ થાય તે આ લેક્ચરમાં આપણે શીખીએ। તો નાનું આતરડું કે જઠરમાંથી વલોવાયેલો ખોરાક નાના આતરડામાં આવે છે, તો સૌ પ્રથમ આપણે નાના આતરડાની થોડીક માહિતી મેળવીએ કે નાનું આતરડું એ અત્યંત ગુચળામય અને 7.5 મીટર લાંબુ છે। કેવું કીધું? ગુચળામય, ગુચળા ગુચળા વાળું। તમે આકૃતિમાં જોયું, જો આકૃતિમાં જોઈશો તો આતરડું, નાનું આતરડું કેવું છે? ગુચળા ગુચળા વાળી રચના દેખાય તમને આવી? એની લંબાઈ કેટલી કીધી છે? 7.5 મીટર। કેવડી? તમારી ઘરે વળી ના તમે જે રૂમમાં બેઠા હોય એની ટાઇલ્સ જુઓ તમે, તો જો તમારી ઘરે નાની ટાઇલ્સ હોય તો એ કેવડી હશે? 1 ફૂટની। તમારી પાસે સ્કેલ હશે, સ્કેલ છે તમારી બધા પાસે, તો 3 ફૂટે 1 મીટર થાય, તો 7.5 મીટર કીધું। કેવડું? 7.5 મીટર। તો 7.5 × 3 કરો તો કેટલો જવાબ આવે? જે જવાબ આવે એટલી સ્કેલ થાય। કેટલી થશે? કે જે તમારી પાસે જે જવાબ આવશે એટલી સ્કેલ લાંબુ તમે તમારા ઘરે માપી જોશો કે 7.5 × 3 જેટલી જવાબ આવશે એ એટલી સ્કેલ માપો એટલી લાંબી રચના થશે। એ શેની એટલું લાંબુ હશે? આપણા શરીરમાં રહેલું નાનું આતરડું હશે।
તે યકૃત અને સ્વાદુપિંડના સ્રાવો મેળવે છે. હવે જો અહીંયા માહિતી આપણે મેળવવાની છે, શેની? યકૃતની અને સ્વાદુપિંડની. કે યકૃત અને સ્વાદુપિંડનું આપણા શરીરમાં શું કામ છે? કે તે સ્ત્રાવ ઉત્પન્ન કરે. એ સ્ત્રાવ કીએ જઈએ? નાના આંતરડામાં. કીએ જઈએ? નાના આંતરડામાં. સાથે સાથે તેની દિવાલ પણ રસોનો સ્ત્રાવ કરે છે. યકૃત અને સ્વાદુપિંડ પાસે તો તે સ્ત્રાવ મેળવે જ છે, પણ તેના સિવાયના સ્ત્રાવો બીજા તે પોતે ઉત્પન્ન કરે પોતાની દિવાલમાં. જે રીતે જઠરની દિવાલમાં સ્ત્રાવો ઉત્પન્ન થતા હતા, કે સ્મેલ્સનો સ્ત્રાવ, હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસો રહેલા હોય એના જેવા સ્ત્રાવ આવેલા હોય, એવી જ રીતે નાના આંતરડાની દિવાલ પણ સ્ત્રાવો ઉત્પન્ન કરે છે. તે ઉપરાંત બીજા સ્ત્રાવો ક્યાંથી મેળવે? યકૃત અને સ્વાદુપિંડ દ્વારા સ્ત્રાવો મેળવે છે. આ સ્ત્રાવોનું કાર્ય તો તમને ખબર છે કે જે ખોરાકને પાચન કરવાનું કાર્ય કરે છે. તો હવે આપણે માહિતી મેળવી યકૃત વિશે. મેં તમને આકૃતિમાં દર્શાવેલું હતું કે ઓલો પહોળો ભાગ હતો એ શેનો હતો? યકૃતનો હતો. તો શું કહે? યકૃત એ લાળાશ પડતા, એટલે લાલાશ એટલે કે લાલ રંગ જેવું, કે યકૃત એ લાલાશ પડતા બદામી રંગની ઉદરમાં જમણી બાજુએ ઉપરના ભાગમાં આવેલી ગ્રંથિ છે. એ ઉદર, ઉદર એટલે આપણી છાતીનો ભાગ, કે ઉદરના કેવા ભાગમાં આવેલી? જમણા ભાગમાં ઉપરની સાઈડ આવેલી. કેવી રંગની? બદામી રંગની. કેવી? બદામી રંગની. ઉપરના જમણી બાજુએ ઉપરના ભાગે આવેલી ગ્રંથિ છે યકૃત. એક પ્રકારની શું એ? ગ્રંથિ. જો આટલા મુદ્દા લખીને આવું, હાલો બધા પહેલાં બુક કાઢી લઈએ. હું આજે જે જે મુદ્દા બોલું એ તમારી બુકમાં તમારે લખવાના છે, કારણ કે એ તમને યાદ નહીં હોય તો તમે આના વિશે માહિતી યાદ રાખી શકશો નહીં. બધાએ બુક કાઢી લીધી, બુક અને પેન. તો લખો કે યકૃત એ લાલાશ પડતા બદામી રંગની ઉદરમાં જમણી બાજુએ ઉપરના ભાગેલી આવેલી ગ્રંથિ છે. તે આપણા શરીરમાં સૌથી મોટી ગ્રંથિ છે. આપણા શરીરમાં વિવિધ પ્રકારની ગ્રંથિઓ આવેલી છે, તે ગ્રંથિઓમાં સૌથી મોટી ગ્રંથિ કઈ? યકૃત. કે યકૃત આપણા ઉદરમાં જમણી બાજુએ ઉપરના ભાગમાં આવેલી ગ્રંથિ છે, તે આપણા શરીરની સૌથી મોટી ગ્રંથિ છે. અને સૌથી પાચક માર્ગમાં સૌથી પહોળો ભાગ કેનો છે? કોઈ મને કહેશે? જઠર. આપણે આગળના લેક્ચરમાં જોયું કે જઠર પાચન માર્ગનો સૌથી પહોળો ભાગ કયો? એ જઠર. અને સૌથી મોટી ગ્રંથિ કીએ તો શું આવે? યકૃત. હવે યકૃત તે પિત્તરસનો શું કરે? તે પિત્તરસનો સ્ત્રાવ કરે છે. તે પિત્તાશય જેવી ગ્રંથિઓમાં સંગ્રહી હોય છે. કે યકૃતનું કાર્ય શું? તે પિત્તરસનો સ્ત્રાવ કરે છે અને તે પિત્તાશય જેવી કોથળીઓમાં સંગ્રહી છે. હવે જે પિત્તરસનો સ્ત્રાવ કરતું હશે યકૃત, હવે એનું સંગ્રહ ક્યાં થશે? કે પિત્તાશય નામની કોથળીમાં તેનો સંગ્રહ થાય છે. હવે આ પિત્તરસનું કાર્ય શું છે? એ ચરબીના પાચનમાં મહત્વનો ભાગ ભજવે છે. આપણે ચરબીવાળો ખોરાક ખાશું, કે જે ખોરાકમાં ચરબી રહેલી હોય એવો ખોરાક આપણે ખાતો હોય, તો એનું પાચન શેના દ્વારા થાય? પિત્તરસ દ્વારા. આ પિત્તરસ ક્યાં ઉત્પન્ન થાય? તો યકૃતમાં. યકૃત પિત્તરસ નામનો સ્ત્રાવ ઉત્પન્ન કરે છે, તેનો સંગ્રહ પિત્તાશયમાં થાય છે, અને પિત્તરસનું કાર્ય ચરબીના પાચનમાં મહત્વનો ભાગ ભજવે છે. તે શું કરશે? ચરબીનું પાચન કરે. તો યકૃત વિશે માહિતી તમને લખવાની કહીએ તો આપણે લખી શકીએ, તે પાચન માર્ગમાં સૌથી મોટી પાચન ગ્રંથિવાળો ભાગ છે યકૃત. આપણા ઉદરગૃહમાં જમણી સાઈડ ઉપરના ભાગમાં આવેલી સૌથી મોટી પાચન ગ્રંથિ છે, જે પાચક રસોનો સ્ત્રાવ કરે છે. તે કેવા પ્રકારના પાચક રસોનો સ્ત્રાવ કરે છે? પિત્તરસ. કે યકૃત પિત્તરસનો સ્ત્રાવ કરે છે, જે કેમાં સંગ્રહ થાય? પિત્તાશયમાં સંગ્રહ પામે છે. પિત્તરસનો સ્ત્રાવ ખોરાકમાં રહેલા ચરબી જેવા ઘટકોનું શું કરે? પાચન કરવામાં મદદ કરે છે.
હવે આ યકૃતની વાત કરી, હવે યકૃત પછી શેની વાત આવશે? એ સ્વાદુપિંડ, કે સ્વાદુપિંડમાં આપણે જોઈએ કે સ્વાદુપિંડ એ મોટી અને આછા બદામી રંગની ગ્રંથિ છે. કેવી? મોટી અને આછા બદામી રંગની ગ્રંથિ છે. તેની આકૃતિ આપણે જોઈતી આવડે જોઈ. આ હતી યકૃતની આકૃતિ. જો યકૃતમાં પિત્તાશય શું કામ કરતું હતું? પિત્તરસનું સંગ્રહ કરવાનું કામ કરતું હતું. અને પછી આવે સ્વાદુપિંડ. યકૃત અને સ્વાદુપિંડ શું કરે? સ્ત્રાવ ઉત્પન્ન કરે. અને એ સ્ત્રાવ ઉત્પન્ન કરીને ક્યાં મોકલે હે? તો એ ક્યાં મોકલે હે? નાના આંતરડામાં. હવે આપણે શેના વિશે માહિતી મેળવી? સ્વાદુપિંડ. તો સ્વાદુપિંડ આછા બદામી રંગની ગ્રંથિ છે. કેવી? સ્વાદુપિંડ એ મોટી અને આછા બદામી રંગની ગ્રંથિ છે, જે જઠરની નીચે આવેલી છે. તે ક્યાં આવેલી હતી? જઠરની નીચે. જઠર ક્યાં આવેલું? ઉપર. જઠર સૌથી મોટી ગ્રંથિ છે. પછી કેવી આવે? સ્વાદુપિંડ. એ પણ એક પ્રકારની ગ્રંથિ છે, કે જે જઠરની નીચેના ભાગમાં આવેલી હોય છે. સ્વાદુપિંડ શું કરે? સ્વાદુરસ. સ્વાદુપિંડ સ્વાદુરસનો સ્ત્રાવ ઉત્પન્ન કરે છે. શું કરે? શેનો સ્ત્રાવ ઉત્પન્ન કરે? સ્વાદુરસ. હવે સ્વાદુરસ કાર્બોદી પ્રોટીન અને ચરબી પર કાર્ય કરીને તેને સરળ સ્વરૂપમાં રૂપાંતરિત કરે છે. જે આપણે સ્વાદુરસ નામની ગ્રંથિએ સ્વાદુરસ ઉત્પન્ન કર્યો, તે શેના શેના ઉપર કાર્ય કરશે? કાર્બોદિત પ્રોટીન અને ચરબી. ખોરાકમાં કાર્બોદિત રહેલું હોય, પ્રોટીન રહેલા હોય, ચરબી રહેલા, એના ઉપર કાર્ય કરીને તેને સરળ સ્વરૂપમાં રૂપાંતર કરે છે. પ્રોટીનનું તમે જોયું હતું કે એને સરળ ઘટકોમાં કોણ બીજું રૂપાંતર કરે? પાચક રસો. એ પાચક રસો ક્યાં આવેલા હોય? એ જઠરમાં. આગળના લેક્ચરમાં આપણે શીખ્યા કે જઠર પાચક રસો, જઠરમાં પાચક રસો આવેલા હોય છે, જે પ્રોટીનનું સરળ ઘટકોમાં રૂપાંતર કરે છે. એમાંથી પ્રોટીન જે બચ્યું હોય છે, જે નાના આંતરડામાં આવી ગયું છે, એમાં જે પ્રોટીનનું પાચન કોણ કરશે? બીજું કે નાના આંતરડામાં સ્વાદુરસ આવે, એ સ્વાદુરસ વધેલા પ્રોટીનનું પાચન કરી નાખશે. અંતઃ પાચન ખોરાક હવે નાના આંતરડાના નીચેના ભાગમાં પહોંચે છે. હવે જે ખોરાકનું પાચન થઈ ગયું હતું, હવે એ ખોરાક અંશતઃ એટલે કે સંપૂર્ણ પાચન થયું નથી. ખોરાકનું સંપૂર્ણ પાચન થવા માટે ખોરાકને ક્યાં જવું જોઈશે? કે નાના આંતરડામાં જવું જોઈએ. તો અંતઃ પાચિત ખોરાક હવે નાના આંતરડાના નીચેના ભાગમાં પહોંચે છે, જ્યાં નાના આંતરડાના પાચક રસો ખોરાકના બધા જ ઘટકોનું પૂર્ણ કરે છે. ખોરાકનું સંપૂર્ણ પાચન ક્યાં થાય? એ નાના આંતરડામાં. કે ખોરાકનું સંપૂર્ણ પાચન નાના આંતરડામાં થાય છે, કે જ્યાં કાર્બોદિતનું પાચન થઈને ગ્લુકોઝ જેવી સરળ શર્કરામાં, ભૂખમાં લખો બધાય, કાર્બોદિતનું પાચન થઈને શું બને? હે ગ્લુકોઝ જેવી સરળ શર્કરા. પછી શું થાય? ચરબીનું પાચન થઈને તે ફેટી એસિડ. કાર્બોદિતનું પાચન થઈને ગ્લુકોઝ જેવી સરળ શર્કરા. પછી નીચે બીજો ટોપિક લખો, ચરબીનું પાચન થઈને ફેટી એસિડ અને ગ્લિસરો જેવા પ્રોટીનનું પાચન થઈને એમિનો એસિડમાં ફેરવે છે. તો નાના આંતરડામાં મુખ્ય ત્રણ પાચન થાય. કેવા કેવા? કાર્બોદિતનું પાચન થઈને ગ્લુકોઝ જેવી સરળ શર્કરામાં, ચરબીનું પાચન થઈને ફેટી એસિડ અને ગ્લિસરો જેવા પ્રોટીનનું પાચન. ગ્લિસરો એક પ્રકારનું પ્રોટીન છે, કે જેનું પાચન થઈને એમિનો એસિડમાં ફેરવાય છે. આ બધી પ્રોસેસ થઈ જશે ત્યારે શું થશે? ખોરાકનું સંપૂર્ણ પાચન થાય છે. હજી આપણે શેના વિશે ભણી રહ્યા છીએ? નાના આંતરડા વિશે. તો નાના આંતરડું મુખ્ય છે, કે જ્યાં ખોરાકનું સંપૂર્ણ પાચન થાય. નાના આંતરડામાં શેના શેના સ્ત્રાવો આવે? યકૃતના આવે અને સ્વાદુપિંડના આવે, કે બંને સ્ત્રાવ કરે, કે જે ખોરાકને પાચન કરવામાં મદદરૂપ કરે. અને નાના આંતરડું ખુદ પોતે પાચક રસોનો સ્ત્રાવ કરે છે, કે જે કાર્બોદિત પદાર્થો, ચરબી અને ગ્લિસરોલ જેવા પ્રોટીનનું પાચન કરવામાં મદદ કરે છે અને તેનું સંપૂર્ણ પાચન કરે છે. નાના આંતરડા વિશેની
વધારે માહિતી આપણે આના પછીના લેક્ચરમાં જોશું. આજ માટેનો મુખ્ય ટોપિક નાનું આતરડું ખૂબ જ ઉપયોગી છે, તમારે બધાને લખી અને તેને પાકું કરવાનું છે, તે આપણે ખૂબ જ ઉપયોગી થશે. આજ માટે બસ આટલું જ, આગળના લેક્ચરમાં આપણે વધુ માહિતી મેળવશું. જય હિન્દ, જય ભારત.